કોરોના કાળ બાદ માંડ બેઠો થયેલો હીરા ઉદ્યોગ ફરી એકવાર મંદીના સંકટમાં સપડાયો છે. રશિયા યુક્રેન વચ્ચે ચાલી રહેલા યુદ્ધની સીધી અસર ભારતના હીરા ઉદ્યોગ પર પડી છે, જેના કારણે નવસારી જિલ્લાના મુખ્ય ગણાતો હીરા ઉદ્યોગ ડચકા ખાવા લાગ્યો છે. ઉદ્યોગકારો સહિત કારીગર વર્ગને પણ કપરી પરિસ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે. મહત્વનું છે કે લાંબા સમયથી ચાલી રહેલા રશિયા યુક્રેન યુદ્ધની સીધી અસર હીરા ઉદ્યોગને થઈ છે. ભારતીય બજારોમાં કાચા હીરાનો માલ મુખ્યત્વે રશિયાથી આવે છે, જે હાલ અમેરિકાએ લાદેલા આર્થિક નિયંત્રણોને કારણે અટકી પડ્યો છે. તો બીજી તરફ અન્ય દેશોમાંથી આવતી હીરાની રફ ખૂબ જ ઊંચી કિંમતે બજારમાં આવી રહી છે, પરંતુ તેની સામે તૈયાર થતા પોલિશ્ડ હીરાની કિંમત વૈશ્વિક બજારોમાં નીચી જઈ રહી છે. કોરોના કાળ દરમિયાન માંડ ડાયમંડનો ધંધો જે બેઠો થયો હતો, પણ થોડા સમયની અંદર રશિયા યુક્રેનના જે યુદ્ધના પ્રોબ્લેમ આવ્યા, જેથી કરીને જે કાચો માલ અહીં ઇન્ડિયા આવતો હતો રશિયાથી, મોટું અહીંયા એનો માલ આવતો હતો, તે આવતો બંધ થઈ ગયો, જેના કારણે બીજા જે માલ આવે છે કાચો અધરવાઇઝ જે બીજા કન્ટ્રીઓમાંથી, તે માલ બહુ ટકાવારીમાં ઓછો આવે છે, જેથી કરીને ભાવની કિંમત બહુ લાગી જાય છે કાચા માલોમાં. એ ભાવ વધારે લાગવાના કારણે અહીં તૈયાર જે માલ થાય છે એમાં કોઈ પ્રાઇસ આવતી નથી વેચવા જાય, જેથી કરીને હાલ વેપારી વર્ગ બહુ મૂંઝવણ અનુભવી રહ્યો છે. તો બીજી તરફ રશિયા અને ભારત વચ્ચેના ઘનિષ્ઠ સંબંધો હોવાના કારણે જો રશિયા ભારતીય રૂપિયો સ્વીકારી હીરાની આયાત શરૂ કરે તો ઉદ્યોગ ફરી ધમધમતો થઈ શકે તેમ છે, જેને લઈને હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા સંગઠનો સરકારને આ મામલે હસ્તક્ષેપ કરે તેવી રજૂઆત કરી રહ્યા છે. રશિયા યુક્રેન યુદ્ધની જ મોટી અસર છે, કારણ કે યુદ્ધના કારણે જે રશિયાથી માલની સપ્લાય આવે છે એ પેમેન્ટો જઈ નથી શકતા, કે ભાઈ આજે મારે રશિયાવાળા કદાચ મને માલ પ્રપોઝ કરે, મારે લેવો હોય તો પણ હું લઈ નથી શકતો, કારણ કે મારી પાસે કોઈ બેંક એવી નથી કે જે રશિયા પેમેન્ટ કરી શકે, જેના કારણે માલ પૂરતા પ્રમાણમાં આવી નથી શકતો, જેના કારણે રફની અછતો ઊભી થાય છે, એના કારણે રફના ભાવો બહુ હાઈ પ્રાઇઝમાં છે અને પોલીસની એટલી ખાસ ડિમાન્ડો નથી, જેથી કરીને મંદીનો માહોલ અત્યારે બની ગયો છે. કપરા કોરોના કાળને કારણે નવસારીના ઉદ્યોગ સાવથપ થયા હતા, જેમાં હીરા ઉદ્યોગ બાકાત હતો, પરંતુ હાલ વણસેલી બેવડી સ્થિતિ વચ્ચે હીરાની ચમક છીનવાઈ ગઈ છે. ત્યારે હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલો કારીગર વર્ગ સહિત ઉદ્યોગકારો સરકાર સામે આશા લગાવીને બેઠા છે. હીરા મળતા નથી, કેમ કે હીરા મળતા નથી તો કામ નથી થતું, જેવું પહેલે કામ થતું તેવું અત્યારે કામ થતું નથી, ઘરનો પ્રોબ્લેમ રહે, આ બધું છોકરા ભણાવવા તે કામ જ નહીં થતું હોય તો પછી કેમ એને પ્રોબ્લેમ અમે સોલ્વ કરી શકીએ. પહેલાં એમ તો સારું હતું એમ કે હીરા મળતા રહ્યા, ફૂલ મળતા રહ્યા, અત્યારે હો હીરા મળે નહીં બાબા ફૂલ, ટાઈમ બી ભરાય નહીં, એટલે ટાઈમ ભરીને કામ કરે તો આપણું કામ થતું. પાછલા 3 માસ જેટલા સમયથી આ જ સ્થિતિ હીરા ઉદ્યોગની રહેતા કારીગર વર્ગને પૂરતું કામ નહીં મળી રહેવાની ફરિયાદો ઉઠી છે. કારીગર વર્ગ આર્થિક સંકટમાં સપડાયો હોવાને લઈને હાલ સરકાર પાસે માંગ કરી રહ્યો છે, કારણ કે કેન્દ્ર સરકાર આ બાબતે કોઈ પગલાં લે તો અન્ય જે કાચો માલ છે તે ભારતમાં આવી શકે.